हेलो फ्रेंड्स, तमाરું સ્વાગત છે મારા ચેનલ બીના screationgujarati માં। હું છું બીના અને આજે હું તમારા સાથે શેર કરવા જઈ રહી છું વાડીમાં બનતી ખારી ભાતની રેસિપી। તો જી હા ફ્રેન્ડ્સ, આજે અમે આવી ગયા છીએ ભાઈની વાડીએ અને તમે જોઈ શકો છો કે ખારી ભાતની જબરદસ્ત તૈયારી થઈ રહી છે। આ મારા માસી છે, એ ગંબેલામાં નીચે માટી લગાવી રહ્યા છે। આનાથી ગંબેલું જે છે એ બહુ બળશે નહીં અને ખારી ભાત ચોટશે નહીં તળીએ। અહીંયા બધા જ ભાઈઓ અને બનેવીઓ એ ટાઈમપાસ કરી રહ્યા છે, પત્તા રમી રહ્યા છે અને આજે અમે બધા જ આવી ગયા છીએ વાડી ઉપર। તો સવારથી આ પ્રોગ્રામ બનાવ્યો હતો અને બહુ જ સરસ અમારી આ વાડીની ટ્રીપ રહી હતી। તમે અહીંયા જોઈ શકો છો કે વાડીમાં પાણી પવાઈ રહ્યું છે બધા ઝાડવાને અને કચ્છની પ્રખ્યાત એવી કેસર કેરી આંબે લટકી રહી છે। તો આ નજારો જ એક નયનરમ્ય છે। બાજુમાં ખેતરમાં તમે જોઈ શકો છો કે પપૈયાના ઝાડ પણ છે, આ લીમડાનું ઝાડ છે, સાથે સાથે અહીંયા કેરીનું પણ ઝાડ છે। તો આ નજારો ભાગ્યે જ જોવા મળતો હોય છે અને વાડીની મોજ તો જેને માણી હશે એને જ ખબર હશે। અહીંયા અમે 3 થી 4 ફોર વ્હીલરો લઈને વાડીએ બધા જ સવારથી આવી ગયા છીએ અને ફૂલ મસ્તી મજાક કરી હતી। એક ઝલક હું તમને વાડીની પણ બતાવી દઈશ, સાથે સાથે આપણે અહીંયા ખારી ભાતની પણ રેસિપી શેર કરીશું। તો ફ્રેન્ડ્સ, વિડીયો જરાય પણ ગમતો હોય ને તો એક લાઈક જરૂરથી કરી દેજો અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કર્યું તો આવી જ નવી નવી રેસિપીઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો। તો અહીંયા તમે જોઈ શકો છો કે અમારા મમ્મી છે અને તે ખારી ભાતની તૈયારી કરી રહ્યા છે। તો 1 કિલો ડુંગળી અને 1 કિલો કાંદા તેને કટ કરી રહ્યા છે। સાથે સાથે માસી અહીંયા ચૂલો સળગાવી રહ્યા છે અને તેલને ગરમ કરવા માટે મૂકી દીધું છે। સાઈડમાં બાળકો રમી રહ્યા છે અને આ ખારી ભાતના બધા જ આખા મસાલા છે। તો તમાલપત્ર, મરી, લવંગ, તજ, રાઈ, જીરું એ બધા જ અમે સાથે ઘરેથી લાવ્યા હતા અને બધા જ ખડા મસાલા એડ કરી દીધા છે। સાથે સાથે વાડીનો મીઠો લીમડો ડીશ ભરીને એડ કરી દીધો છે। લીમડાથી ટેસ્ટ બહુ સારો આવે છે અને એક વાટકા જેટલું લસણ અને આદું એ બંનેને પીસીને ઘરેથી જ લાવ્યા હતા, તેને આપણે વઘારમાં એડ કરી દઈશું। તો ભાઈ આ ખારી ભાત બહુ જ જબરદસ્ત બની હતી અને આ રેસિપી તમારા સાથે શેર કરું છું। તમે પણ વાડીએ જાઓ અથવા તો ઘરે રેસિપી બનાવીને ટ્રાય કરો, બહુ જ મજા આવશે। આ બધા જ મસાલા થવા પછી આપણે અહીંયા એડ કરી દેવાના છે કાંદા અને બટેટા, સાથે સાથે લીલા મરચાં પણ સમારી નાખ્યા હતા। તો એનામાં આપણે રીંગણું પણ એડ કર્યું છે ખારી ભાતમાં। તો એ વાડીની જ પેદાશ છે, ડાયરેક્ટલી વાડીમાંથી લઈ અને આપણે અહીંયા રીંગણાનો પણ એડ કર્યો છે ખારી ભાતમાં, બહુ જ જોરદાર બને છે। સાથે સાથે આપણે અહીંયા સૂકા મરચાં પણ એડ કરી દેવાના છે અને આ ડબ્બામાં બધા જ મસાલા છે, કાશ્મીરી લાલ મરચું, ધાણાનો પાવડર, હળદર, ગરમ મસાલો, એ બધા જ મસાલાને મિક્સ કરીને ઘરેથી જ લાવ્યા હતો। તો એ બધા જ મસાલા એડ કરી દીધા છે। 5 ચમચી જેટલો કાશ્મીરી લાલ મરચું, 5 ચમચી જેટલો ધાણાનો પાવડર, 1 મોટી ચમચી જેટલી હળદર અને સાથે સાથે 1 મોટી ચમચી જેટલો આપણે અહીંયા ગરમ મસાલો એડ કર્યો છે। બધા જ મસાલાને આપણે અહીંયા મિક્સ કરી લેવાના છે અને કાંદા બટેટાને થોડી વાર માટે સાંતળી લેવાના છે। પછી તેનામાં આપણે એડ કરીશું ચોખા। તો ભાતના જે પણ ચોખા આવે તમે લઈ શકો છો અથવા તો બાસમતી લઈ શકો છો અને ખીચડીના ચોખા પણ લઈ શકો છો, એની પણ ખારી ભાત બહુ જ સરસ થાય છે। તો હવે આ ચોખા એડ કરીને આપણે તેને બરોબર મિક્સ કરી લઈશું। અહીંયા લાઇટની સગવડ થોડી ઓછી છે તો આપણે અહીંયા ફ્લેશનો ઉપયોગ કરીશું। ઘર જેવો વિડીયો આજે નહીં બને મિત્રો, એટલે થોડું એડજસ્ટ કરી લેજો। તો અહીંયા આપણે બરોબર રીતે ખારી ભાતને મિક્સ કરી લીધી છે, ચલાવી લીધી છે। ચોખ્ખા તમે જોઈ શકો છો કે બધા જ શાકભાજીમાં મિક્સ થઈ ગયા છે। તો હવે આપણે ઉપરથી 4 થી 5 જેટલા ટામેટાને સુધારીને એડ કરી દઈશું અને તેને પણ આપણે ખારી ભાતમાં એડ કરી દઈશું। ટામેટાથી ખારી ભાતનો ટેસ્ટ બહુ સારો આવે છે, ખાટો મીઠો એવો ટેસ્ટ આવે છે, મજા આવી જશે, મોજ આવી જશે। ઉપરથી આપણે અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને ચૂલામાં વધારે લાકડા પણ એડ કરી દઈશું જેથી ખારી ભાત જે છે એ ફટાફટ બની જાય અને આને બનતા બિલકુલ વાર નથી લાગતી। ઘરે આપણે આટલા બધાની ખારી ભાત બનાવતા થોડી વાર લાગતી હોય છે, પણ અહીંયા આપણે બિલકુલ વાર નથી લાગી, જરા વારમાં બનીને રેડી થઈ ગઈ હતી। સાથે સાથે આપણે અડધા ડબ્બા જેટલો પાણી એડ કરી દીધું છે ખારી ભાતમાં। ફરી પાછું આપણે તેને ચલાવી લઈશું। ઉપરથી આપણે લીલા ધાણા બની જશે પછી એડ કરીશું।
તો અહીંયા આપણે ઢાંકી દીધી છે ખારી ભાતને અને ઉકાળો આવી રહ્યો છે ખારી ભાતને. ફરી પાછું ઢાંકીને તેને પકવી લઈશું. તો તમે જોઈ શકો છો કે જરા વારમાં ચોખા જે છે એ રંધાઈ ગયા છે. હવે તેને નીચે ઉતારી લઈશું એટલે આપમેળે બધું જ પાણી જે છે એ ગંભેલાના તાપથી સુકાઈ જશે. તો અહીંયા આપણી ખારી ભાત બનીને બિલકુલ રેડી છે ફ્રેન્ડ્સ. તમે જોઈ શકો છો કે અહીંયા મારા બધા જ ફેમિલી મેમ્બર પાઉં અને સાથે ખારી ભાતનો મોજ માણી રહ્યા છે. તો ફ્રેન્ડ્સ, કેવો લાગ્યો છે મારો આજનો આ વિડીયો મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. વિડીયો જરાય પણ ગમ્યો હોય ને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું મિત્રો એક નવા વિડીયો સાથે, એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો બધા. જય શ્રી કૃષ્ણ. થેન્ક્સ ફોર વોચિંગ ધીસ વિડીયો.